આજે આપણે દૂધ પાક બનાવીશું, જેની સિક્રેટ ટિપ સાથે તમને હું આજે શેર કરીશ. વેલકમ ટુ યુટ્યુબ ચેનલ મેજિક કિચન. હું છું જ્યોતિ સોલંકી. અમારી અવનવી રેસીપી જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બહુ સરસ થાય છે. 2 લીટર દૂધ છે, એમાંથી થોડું દૂધ કાઢી લીધું છે. 2 ચમચી કાજુ છે અને 1 મુઠ્ઠી જેટલા બાસમતી રાઈસ છે, જે દૂધમાં આપણે પલાળી દેશું અને કાજુને પણ પલાળી દેશું. આ બધું એડ કરવાથી એમાં માવાની જરૂર નથી પડતી અને એકદમ જાડો સરસ દૂધ પાક થાય છે. હવે દૂધ ગરમ કરી લીધું છે, એમાં આપણે રાઈસને પલાળી દેશું. દૂધમાં રાઈસ પલાળવાથી એકદમ રાઈસનો ટેસ્ટ પણ સરસ આવે છે. દૂધ ઉકળવા મૂકી દીધું હતું. હવે દૂધ ઉકળી ગયું છે, એમાં આપણે પલાળેલા દૂધમાં રાઈસ એમાં એડ કરી દેશું. આ દૂધ પાક ખૂબ જ સરસ લાગે છે અને ઘટ પણ સરસ થાય છે અને રાઈસમાં દૂધ ચડી જાય છે, જે પાણીમાં પલાળવાથી નથી ચડતું. હવે 1 વાટકી ખાંડ છે, જે 200 ગ્રામ છે, અને 2 ચમચી મિલ્ક પાવડર છે અને 2 ચમચી ચારોળી છે અને થોડું જાયફળ છે. જોઈ લઈએ આપણે. રાઈસ ચડી ગયા છે, હજી થોડી વાર છે. ફરી 2 ઉફાણા લઈ લેશું આપણે દૂધના. હવે એમાં એડ કરશું આપણે ખાંડ. 1 વાટકો ખાંડ છે, આશરે 200 ગ્રામ જેટલી છે. તમારે જેવું મીઠું જોતું હોય એવું વધતા ઓછું કરી શકો છો. હવે પલાળેલા કાજુ લેશું અને 2 ચમચી લેશું મિલ્ક પાવડર. એમાં થોડું દૂધ એડ કરશું અને આપણે એની એકદમ સ્મૂધ એવી પેસ્ટ બનાવી લેશું. જોઈ લઈએ. મસ્ત આવી પેસ્ટ બને છે. દૂધ ઉકળી ગયું છે અને ભાત પણ ચડી ગયા છે. હવે એમાં ધીમે ધીમે બધી પેસ્ટ એડ કરી દેશું. આ પેસ્ટ એડ કરવાથી આપણો દૂધ પાક એકદમ સરસ ઘટ્ટ બને છે અને સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે. તમે જોઈ શકો છો આપણો દૂધ પાક એકદમ સરસ થઈ ગયો છે અને એકદમ ઘાટો થઈ ગયો છે. ચમચાને ચોટે એવો થઈ ગયો છે. હવે એને ઠંડો થવા દેશું. હવે એમાં થોડું જાયફળ એડ કરશું, 5 ચમચી જેટલું, અને 2 ચમચી મેં લીધી છે ચારોળી, એ પણ એડ કરશું. હવે મિક્સ કરી લેશું અને થોડું કાજુ બદામની કતરણ એડ કરશું. મસ્ત તમે જોઈ શકો છો આપણે એકદમ ઘાટો અને મસ્ત દૂધ પાક તૈયાર છે. હવે આપણે એક બાઉલમાં, સર્વિંગ બાઉલમાં લઈ લેશું અને સર્વ કરશું. ગાર્નિશ કરીશું કાજુ બદામને કતરણ સાથે. મિલ્ક પાવડર નાખવાથી દૂધ પાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને ઘાટો થાય છે. તો તૈયાર છે આપણો દૂધ પાક. બનાવજો અને કમેન્ટ જરૂરથી કરજો કે મારી દૂધ પાકની રેસીપી તમને કેવી લાગી. શેર કરજો અને બનાવજો. હવે બીજી રેસીપી સાથે આપણે મળીશું. થેન્ક્સ ફોર વોચિંગ.